हेलो एवरीवन, वेलकम टू स्टार एज्युकेशन यूट्यूब चैनल। स्टार एज्युकेशन यूट्यूब चैनल में आप सबनों खूब खूब स्वागत है। आजनो जो वीडियो है एम आप चर्चा करशू 20 जानुआरी ना तमाम महत्वना करंट अफेर। डेली मात्र 10 मिनिटनी अंदर दिवस कई करंट अफेर हो तमारी परीक्षा माटे महत्वपूर्ण हो तमाम करंट अफेर मात्र 10 मिनिटनी अंदर कवर कर लीए छे। तो आ वीडियो जीपीएससी अने गौण सेवानी तमाम परीक्षाओं में उपयोगी बन से। टेलिग्राम चेनल जॉइन कर सको, मात्र स्टार एज्युकेशन लखी टेलिग्राम में सर्च करशो एटले आ प्रकार टेलिग्राम चेनल मिली जैसे। बाकी व्हाट्सएप ग्रुप में जोड़ाव हो तो 5 नवा व्हाट्सएप ग्रुप की लिंक डिस्क्रिप्शन में है, कोईपण एक व्हाट्सएप ग्रुप में जोड़ाई सको। स्टार एज्युकेशन 2020 करंट अफेर की ई बुक आप लॉन्च करी है। 2020 करंट अफेर ने अपने 2 भाग की अंदर डिवाइड करेला है। भाग 1 में जान्युआरी थी लईने जून सुधीना करंट अफेर कवर करेला है और भाग 2 की अंदर से जुलाई थी लईने डिसेम्बर सुधीना करंट अफेर कवर करेला है। बन्ने पार्ट नी लिंक तमने टेलिग्राम चैनल में पण मळी जशे अथवा डिस्क्रिप्शन बॉक्स नी अंदर तमे विजिट करशो तो एमां पार्ट 1 अने पार्ट 2 बन्ने नी लिंक आपेली छे। आ सिवाय हवे पछीनी आपणी जेटली पण वीकली ई मेगेजीन हशे ए तमाम वीकली ई मेगेजीन पेड हशे। तमाम एक ई मेगेजीन नी प्राइस हशे 6 रुपया पर ई मेगेजीन अने एक मंथली ई मेगेजीन पण आपणे आ वखते लॉन्च करशुं आ वर्षे। एनी प्राइस हशे 20 रुपीस पर ई मेगेजीन अने बाकी 6 महीना ई बुक आवशे एनी प्राइस सेम 59 रुपीस रहेशे। ओके, अने आ बधुं ज तमने स्टार एज्युकेशन पीडीएफ सब्सक्रिप्शन नी अंदर इन्क्लूड थई जशे। जो तमे स्टार एज्युकेशन नू पीडीएफ सब्सक्रिप्शन लेशो तो ए तमने अत्यारे रिपब्लिक ऑफर चाले छे 300 रुपयानी जग्याए तमने एमां फ्लेट 50 रुपीस ऑफ मळशे तो 250 पड़शे। तो अत्यारे रिपब्लिक ऑफर छे 26 जानुआरी सुधी छे। आ स्टार एज्युकेशन पीडीएफ सब्सक्रिप्शन छे एनी प्राइस छे 250 रुपया। 26 जानुआरी पछी आनी प्राइस थई जशे 300 रुपया अने आनी वेलिडिटी रहेशे 31 डिसेम्बर 2021 सुधी। तमे गमे ते महिनामां परचेस करो आनी वेलिडिटी 31 डिसेम्बर 2021 सुधीनी रहेशे अने तमे गमे त्यारे परचेस करशो तमने जान्युआरी 2021 थी लई अने डिसेम्बર 2021 सुधीनी पीडीएफ तमने मळती रहेशे। तो पीडीएफ सब्सक्रिप्शन की लिंक पण तमने डिस्क्रिप्शन नी अंदर आपेली छे, त्यांथी तमे पीडीएफ सब्सक्रिप्शन पण लई शको छो। शुरू करीए आजनो 20 जानुआरी नो वीडियो। सौथी पहेलो प्रश्न आजना वीडियो में ताजेतरमां ट्रांसपरन्सी इन गवर्नन्स नी केटेगरी नी अंदर स्कोच चैलेंजर एवोर्ड छे ए क्या मंत्रालय जीत्यो छे? तो ट्रांसपरन्सी इन गवर्नन्स नी केटेगरी नी अंदर छे स्कोच चैलेंजर एवोर्ड जीत्यो छे भारतना पंचायती राज मंत्रालय। तो आंसर आवशे ऑप्शन सी। तो ट्रांसपरन्सी इन गवर्नन्स नी केटेगरी नी अंदर सुशासन नी केटेगरी में स्कोच चैलेंजर एवोर्ड जीत्यो छे भारतना पंचायती राज मंत्रालय। पंचायती राज मंत्री छे आपड़ा नरेन्द्र सिंह तोमर अने 70मां स्कोच समिट दरमियान छे आ स्कोच एवोर्ड जाहिर करवामां आवेला हता। अने बाकी भारतनुं पंचायती राजनी वात आवी छे तो थोड़ुंक एना संदर्भमां याद राखी लईए। आ प्रश्न घणी वखत परीक्षानी अंदर आवेलो छे कि भारतनुं सौ प्रथम राज्य जहाँ पंचायती राजनो सौ प्रथम अमल थयेलो होय ते राज्य छे राजस्थान। ओके, अने एक वक्त जीपीएससीनी परीक्षानी अंदर एवो प्रश्न पूछेलो हतो कि नीचेनामांथी कया राज्यमां हालनी तारीखमां पण पंचायती राजनो अमल थयेलो नथी? तो एवा भारतना 3 राज्य छे नागालेंड, मिझोरम अने मेघालय। हालनी तारीखमां पण त्यां पंचायती राजनो અમલ થયેલો નથી। શિડ્યુલ 6ની કેટેગરીની અંદર આટલા રાજ્યો આવે છે અને મણિપુરના પણ કેટલાક વિસ્તારો છે જ્યાં પંચાયતી રાજનો હાલમાં પણ અમલ થયેલો નથી, બરાબર? તો આ 3 રાજ્યના નામ ખાસ યાદ રાખજો જ્યાં પંચાયતી રાજ જે હજી સુધી અમલમાં આવેલું નથી। તાજેતરમાં જાહેર થયેલા એક રિપોર્ટ પ્રમાણે કયા દેશના લોકો વિદેશમાં સૌથી વધુ વસવાટ કરે છે? તો હાલમાં જ એક સંયુક્ત રાષ્ટ્રનો રિપોર્ટ જાહેર થયો છે, આ રિપોર્ટ મુજબ છે ભારતના લોકો વિદેશમાં સૌથી વધુ વસવાટ કરે છે। આન્સર આવશે ઓપ્શન સી। તો સંયુક્ત રાષ્ટ્રના આ ઇન્ટરનેશનલ માઇગ્રન્ટ રિપોર્ટ 2020ને હાલમાં જ જાહેર કરવામાં આવેલો છે અને સંયુક્ત રાષ્ટ્રના આ રિપોર્ટ પ્રમાણે વિદેશમાં સૌથી વધુ વસનાર લોકોની સંખ્યા છે એમાં ભારત પહેલા ક્રમે છે। ભારત પહેલા ક્રમે છે, બીજા ક્રમે છે રશિયા, ત્રીજા ક્રમે છે ચીન। ઓકે, તો વિદેશમાં સૌથી વધુ વસવાટ કરનાર વ્યક્તિઓમાં ભારત છે પહેલા ક્રમે છે, રશિયા બીજા ક્રમે, ચીન ત્રીજા ક્રમે। અને ભારતના કેટલા લોકો છે જે ભારતની બહાર વસે છે, વસવાટ કરે છે, વિદેશમાં વસવાટ કરે છે? તો ભારતના કુલ 1.8 કરોડ એટલે કે 1 કરોડ 80 લાખ લોકો છે ભારતની બહાર વસે છે
આ 2020 ના રિપોર્ટ મુજબ ના રિપોર્ટ જાહેર કરેલો છે UNDESA UNDESA અથવા તો UNDESA એના દ્વારા આ રિપોર્ટ છે જાહેર કરવામાં આવેલો છે આના વિશે પણ આપણે ચર્ચા કરશું પરંતુ પહેલા એ જાણી લઈએ કે ભારતના લોકો છે સૌથી વધુ વસવાટ કયા દેશમાં કરે છે ભારતના લોકો છે સૌથી વધુ વસવાટ કરે છે યુએમાં 35 લાખ જેટલા લોકો છે યુએમાં વસવાટ કરે છે બીજા ક્રમ પર છે અમેરિકા અને ત્રીજા ક્રમ પર છે સાઉદી અરબ બરાબર તો ભારતના લોકો સૌથી વધુ વસવાટ કયા દેશમાં કરે છે એમાં તમારો આન્સર આવશે અત્યારે યુએઈ બરાબર આ સિવાય હવે UNDESA વિશે પણ થોડુંક જાણી લઈએ પૂરું નામ થાય છે યુનાઇટેડ નેશન્સ ડેવલપમેન્ટ ઓફ ઇકોનોમિક એન્ડ સોશિયલ અફેર્સ મુખ્ય મથક આવેલું છે એનું અમેરિકાના ન્યૂયોર્કમાં સ્થાપના થઈ હતી એની 1948માં તાજેતરમાં કલરવ બર્ડ ફેસ્ટિવલનું આયોજન કયા રાજ્યમાં કરવામાં આવેલું કલરવ બર્ડ ફેસ્ટિવલનું આયોજન કરવામાં આવેલું બિહારમાં આન્સર આવશે ઓપ્શન એ બિહાર તો હાલમાં જ કલરવ નામના બર્ડ ફેસ્ટિવલનું આયોજન કરવામાં આવેલું બિહાર ખાતે બિહારના નાગીનકટી અભયારણ્ય છે ત્યાં આ બર્ડ ફેસ્ટિવલનું આયોજન કરવામાં આવેલું છે અને બિહારનો આ સૌ પ્રથમ બર્ડ ફેસ્ટિવલ છે જે 3 દિવસ માટે બિહારની અંદર આનું આયોજન કરવામાં આવેલું છે બાકી બિહારના મુખ્યમંત્રી છે નીતિશ કુમાર અને રાજ્યપાલ છે ફાગુ ચૌહાણ બીજી મહત્વની એનાઉન્સમેન્ટ સ્ટાર એજ્યુકેશનની ઈ મેગેઝિન હાલમાં લોન્ચ થઈ ગઈ છે જાન્યુઆરીનો વીક નંબર 1 અને જાન્યુઆરીનો વીક નંબર 2 આ બંને ઈ મેગેઝિન હાલમાં લોન્ચ થઈ ગઈ છે જે લોકોએ PDF સબસ્ક્રિપ્શન લીધું છે એના ઈમેલ આઈડીમાં ઓલરેડી આ ઈ મેગેઝિન આવી ગઈ છે અને બાકી તમારે જો ઇન્ડિવિજ્યુઅલી તમારે કંઈ પરચેસ કરવી હોય આ ઈ મેગેઝિન તો તમે 6 રૂપિયા પે કરી અને તમે ઈ મેગેઝિન પરચેસ કરી શકો છો 2021ની ઈ મેગેઝિનની લિંક નીચે એક ડિસ્ક્રિપ્શનની અંદર આપેલી છે બરાબર તો તમે ત્યાંથી આ ઈ મેગેઝિન પરચેસ કરી શકો છો બરાબર અને તમારે કદાચ ડેમો માટે ઈ મેગેઝિન જોવી હોય કે કેવી આવે છે તો 2020ની હજી સુધી ફ્રી જ રાખી છે મેં એને પેઇડ નથી કરી તો 2020ની ઈ મેગેઝિન છે તમે ડેમો માટે જોઈ શકો છો તમામે તમામ ઈ મેગેઝિન છે એ તમને 2020ની ઈ મેગેઝિનની લિંક પણ મેં ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર મૂકેલી જ છે તો ત્યાંથી તમે જોઈ શકો છો તાજેતરમાં પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદીએ ભારત રત્ન વિજેતા MG રામચંદ્રની કેટલામી જન્મ જયંતિ પર શ્રદ્ધાંજલિ અર્પણ કરી તો MG રામચંદ્ર એમની 104મી જન્મ જયંતિ હતી જેમાં પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદી દ્વારા એમને શ્રદ્ધાંજલિ અર્પણ કરવામાં આવી તો આન્સર આવશે ઓપ્શન એ હવે 104મી જન્મ જયંતિ હતી તો ઉજવણી ક્યારે થઈ 17 જાન્યુઆરી હતી એમની જન્મ જયંતિ 17 જાન્યુઆરી 1917ના રોજ એમનો જન્મ થયેલો હતો શ્રીલંકા ખાતે અને 2021ના રોજ 104મી જન્મ જયંતિ હતી એમની અને MG રામચંદ્રનની વાત કરું તો ભારત રત્ન વિજેતા મેં અગાઉ કીધેલું હતું તો ક્વેશ્ચનની અંદર જ ઇન્ક્લુડ કરેલું હતું તો એક પ્રશ્ન એ પણ બને કે તેમણે ભારત રત્ન પુરસ્કાર ક્યારે મેળવેલો તો 1988ની અંદર ભારત રત્ન પુરસ્કાર પણ એમણે મેળવેલો છે અને કયા રાજ્યના પૂર્વ મુખ્યમંત્રી હતા તો તમિલનાડુ રાજ્ય છે ત્યાંના પૂર્વ મુખ્યમંત્રી હતા અને ત્રીજા મુખ્યમંત્રી હતા કેટલામાં નંબરના ત્રીજા નંબરના મુખ્યમંત્રી હતા તમિલનાડુ રાજ્યના તો એટલી બાબત આપણે એટલી માહિતી આમના વિશે યાદ રાખશું તાજેતરમાં UNHRCના નવા અધ્યક્ષ તરીકે કોણ ચૂંટાયું છે UNHRCના નવા અધ્યક્ષ બન્યા છે નસહત સમીમ ખાન આન્સર આવશે ઓપ્શન એ હાલમાં જ UNHRCના અધ્યક્ષની ચૂંટણી થઈ એમાં નઝહત સમીમ ખાન છે એ નવા અધ્યક્ષ તરીકે ચૂંટાઈ આવ્યા છે ફિજીના રાજદૂત હતા અને ફિજીની વાત આવી છે તો ત્યાંની રાજધાની છે સુવા ચલણ છે ડોલર UNHRC વિશે પણ વાત આવી છે તો એના વિશે પણ નાનકડું રિવિઝન કરી લઈએ UNHRC છે એનું પૂરું નામ થાય યુનાઇટેડ નેશન હ્યુમન રાઇટ કાઉન્સિલ સ્થાપના થઈ એની 12 માર્ચ 2006ના રોજ મુખ્ય મથક આવેલું છે એનું સ્વિટ્ઝરલેન્ડના જીનેવામાં તો એટલી માહિતી આપણે આમાંથી યાદ રાખશું હવે વાત કરીએ ક્વિક ન્યૂઝની ક્વિક ન્યૂઝમાં સૌથી પહેલો પ્રશ્ન આજના વિડીયોમાં ક્વિક ન્યૂઝ પણ ફ્રેન્ડ્સ એટલા જ અગત્યના છે તમારા માટે જેટલા હું ડિસ્ક્રિપ્ટિવ ક્વેશ્ચન કરાવું છું GPSCનો PIનો પેપર જોયેલો હોય તમે એનું મેં સોલ્યુશન મૂકેલું હતું તો એમાં કેટલાય ક્વેશ્ચન છે ક્વિક ન્યૂઝમાંથી બેઠા હતા ઓકે તો GPSC જેવી પરીક્ષામાં જો ક્વિક ન્યૂઝ આપણા બેઠા પૂછાતા હોય તો તમે જોઈ શકો છો હું કયા લેવલની તૈયારી કરાવું છું કયા લેવલના ક્વેશ્ચન પ્રિપેર કરાવું છું
સૌથી પહેલો પ્રશ્ન આજના ક્વિક ન્યૂઝમાં, તાજેતરમાં ભારતના પહેલા શ્રમ આંદોલન સંગ્રહાલયને કયા શહેરમાં લોન્ચ કરવામાં આવેલું? તો ભારતનું પહેલું શ્રમ આંદોલન સંગ્રહાલય છે એને લોન્ચ કરવામાં આવેલું અલાપુઝા ખાતે, અલાપુઝા શહેર આવેલું છે કેરળમાં. તો એ પણ યાદ રાખજો, કયા રાજ્યમાં પૂછાય તો કેરળ, કયા શહેરમાં એવું પૂછાય તો અલાપુઝા. તાજેતરમાં શ્રી ગુલામ ઉસ્તફાદ ખાનનું નિધન થયું. તેઓ કયા ક્ષેત્ર સાથે સંકળાયેલા હતા? ગુલામ ઉસ્તફાદ ખાનનું નિધન થયું. તેઓ શાસ્ત્રીય સંગીતકાર હતા અને એમને પદ્મશ્રી એવોર્ડ મળેલો છે 1991માં, પદ્મભૂષણ મળેલો છે 2006માં અને પદ્મ વિભૂષણ એવોર્ડ મળેલો છે 2018માં. તો એટલી માહિતી એમના વિષયમાંથી યાદ રાખશું. તાજેતરમાં ટેલિકોમ ઇક્વિપમેન્ટ એન્ડ સર્વિસ એક્સપર્ટ પ્રમોશન કાઉન્સિલ TEPCના નવા અધ્યક્ષ કોણ બન્યું છે? તો TEPCના નવા અધ્યક્ષ બન્યા છે સંદીપ અગરવાલ. તો એટલી માહિતી આપણામાંથી યાદ રાખશું. તાજેતરમાં 51માં ઇન્ટરનેશનલ ફિલ્મ ફેસ્ટિવલ ઓફ ઇન્ડિયા, હું એને ટૂંકમાં IFFI લખીશ હવેથી. તો જેટલા પણ ક્વેશ્ચન આવશે આને રિલેટેડ, કેમ કે હાલમાં આનું સંસ્કરણ ચાલુ છે, તો જેટલા પણ ક્વેશ્ચન આવશે આમાંથી, તો વન બાય વન આપણે જ્યારે પણ ચર્ચા કરશું ત્યારે હું ટૂંકમાં જ આને લખીશ IFFI. ઓકે, તો હવે તમારે સમજી જવાનું 51માં IFFI એટલે શું. તો એમાં ઇન્ડિયન પર્સનાલિટી ઓફ ધ યર એવોર્ડ છે ફોર વેટરન એક્ટર એન્ડ ડાયરેક્ટરથી કોને સન્માનિત કરવામાં આવ્યું છે? ફરી વખત ક્વેશ્ચન જોઈએ આપણે. તાજેતરમાં 51માં IFFI માં ઇન્ડિયન પર્સનાલિટી ઓફ ધ યર એવોર્ડ ફોર વેટરન એક્ટર એન્ડ ડાયરેક્ટરથી કોને સન્માનિત કરવામાં આવેલા છે? આ એવોર્ડ આપવામાં આવેલો છે વિશ્વજીત ચેટર્જીને. તો વિશ્વજીત ચેટર્જી છે એમને આ એવોર્ડથી સન્માનિત કરવામાં આવેલા છે. તાજેતરમાં પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદીએ સ્ટેચ્યુ ઓફ યુનિટી સાથે કનેક્ટિવિટી વધારવા માટે કુલ કેટલી ટ્રેનોને લીલી ઝંડી આપી? તો કુલ 8 નવી ટ્રેનોને લીલી ઝંડી આપી છે વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીએ સ્ટેચ્યુ ઓફ યુનિટી સાથે કનેક્ટિવિટી વધારવા માટે. તાજેતરમાં તેલંગાણા રાજ્યની સરકારે મહિલા ઉદ્યમીને સમર્થન આપવા માટે કયા રાજ્યની સરકાર સાથે કરાર કર્યા છે? તો તેલંગાણા રાજ્યની સરકારે કરાર કર્યા છે મહિલા ઉદ્યમીને સમર્થન આપવા માટે ગુજરાત રાજ્યની સરકાર સાથે. તો તેલંગાણા અને ગુજરાત સાથે કરાર થયા છે અને જ્યારે પણ ગુજરાત આવે એટલે એ કરંટ અફેર આપણા માટે બહુ જ મહત્વનો હોય. તાજેતરમાં સુભાષચંદ્ર બોઝની 125મી જન્મજયંતિના અવસર પર 23 જાન્યુઆરીના દિવસને કયા દિવસ તરીકે ઉજવવાનું નક્કી કરવામાં આવ્યું છે? તો સુભાષચંદ્ર બોઝની 125મી જન્મજયંતિ છે અને 23 જાન્યુઆરીના રોજ આની ઉજવણી થશે અને આ દિવસને ઉજવાશે પરાક્રમ દિવસ તરીકે. કયા દિવસ તરીકે? પરાક્રમ દિવસ તરીકે. મોસ્ટ ઇમ્પોર્ટન્ટ, અહીંથી ક્વેશ્ચન 100% આવશે બરાબર, અથવા એમ પૂછશે કેટલામી જન્મજયંતિ છે, અથવા તો આ ક્વેશ્ચન 100% આવશે કે કયા દિવસ તરીકે ઉજવશું, તો પરાક્રમ દિવસ તરીકે. સોમનાથ મંદિર ટ્રસ્ટના નવા અધ્યક્ષ તરીકે કોની નિયુક્તિ કરવામાં આવી? સોમનાથ મંદિર ટ્રસ્ટના નવા અધ્યક્ષ બન્યા છે ભારતના વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદી. આન્સર આવશે નરેન્દ્રભાઈ મોદી. ઓકે ફ્રેન્ડ્સ, તો વિડીયો આજનો અહીંયા પૂરો થાય છે. મજા આવી તો લાઈક કરો, શેર કરો તમારા મિત્રો સાથે, નવા હોય તો સબસ્ક્રાઈબ કરો, બેલ સિમ્બોલ દબાવો જેથી આવનારા વિડીયો નોટિફિકેશન મળતી રહે. મળીએ નેક્સ્ટ વિડીયોની અંદર નવા કરંટ અફેર સાથે, ત્યાં સુધી રજા લઈએ. આવજો, બાય બાય, ગુડ નાઇટ, શુભરાત્રી.